ઓકે, તો આ જે ક્વેશ્ચન છે પરમાણુ ચેપ્ટરનો, જે ગાયગર અને માસ્ટરનો પ્રયોગ છે ને રિલેટેડ છે વિદ્યાર્થી મિત્રો, એમાં જો આટલી વસ્તુ ખાસ તમારે ધ્યાન રાખવાની છે કે જે સોનાનું વરખ છે એ સોનાના વરખની અંદર અહીંથી તમે આલ્ફા જે કણો છે એની કિરણાવલી છે એ આપાત કરો છો, તો મોટા ભાગના આલ્ફા કણોનું, અગેન આઈ રિપીટ માય ફ્રેન્ડ, મોટા ભાગના આલ્ફા કણોનું ખૂબ જ નાના કોણે પ્રકિરણન થાય છે, બરાબર? ઓકે, તો એ સેન્ટેન્સ અહીંયા કન્સિડર કરેલું છે. પછી તમને કીધું હશે કે અમુક આલ્ફા કણ, અમુક એટલે કેટલા ખબર, 0.14% જેટલા આલ્ફા કણો છે એનું 1 ડિગ્રી કરતા વધારે કોણે પ્રકિરણન થયેલું હશે. ફરીથી તમને યાદ કરાવી દઉં, મોટા ભાગના આલ્ફા કણ છે એનું સાવ નાના કોણે પ્રકિરણન થયેલું છે. બીજું વાક્ય, ફક્ત 0.14% આલ્ફા કણોનું 1 ડિગ્રી કરતા વધારે કોણે પ્રકિરણન થયેલું છે, અને 8000 આપાત કરો એમાંથી એક જ એવો મળે કે જેનું 90 ડિગ્રી કરતા વધારે કોણે વિચલન થયેલું હોય, તો આ ત્રણમાંથી જે વાક્ય લખેલું હોય એ સાચું. બધા વાક્ય કન્સિડર કરીએ, માનો કે અહીંયા લાસ્ટમાંથી જોઈએ, 10^4 આલ્ફા કણોમાંથી એક આલ્ફા કણનું 360 ના કોણે થાય, આવું કંઈ છે જ નહીં, બરાબર? અચ્છા, ઉપર કોઈ પણ આલ્ફા કણનું પ્રકિરણન 180 ના કોણે થતું નથી એવું વાક્ય આપણે નથી ટેક્સ્ટબુકમાં આપેલું. આ વસ્તુ છે એક જગ્યાએ થાય, હમણાં વાત કરશું આપણે હેડોન કોલાઇઝનમાં, બરાબર? અચ્છા, ઉપર અડધા આલ્ફા કણો 90 કરતા વધારે ને અડધા, એવું કંઈ નથી, મોટા ભાગના આલ્ફા કણો નાના કોણે પ્રકિરણન પામેલા. આનો જવાબ આવશે ઓપ્શન નંબર એ. બીજા શું કામ ખોટા છે એ મેં કહી દીધા, પણ તમને ત્રણમાંથી વિદ્યાર્થી મિત્રો કોઈ પણ સ્ટેટમેન્ટ આપી શકે તો ખાસ ધ્યાન રાખવું, પણ અત્યારે આનો આન્સર આવશે ઓપ્શન નંબર એ ઇઝ ધ કરેક્ટ આન્સર.